નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક અને હું છું આપની સાથે ધરા. એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે હિંમતનગરથી. હિંમતનગરના નિવૃત્ત નાયબ મામલતદારની લાખોની અપ્રમાણસર મિલકત હિંમતનગર એસસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. આ મુદ્દે ફરિયાદ. પૂર્વ નાયબ મામલતદારની 1.47 લાખની અપ્રમાણસર મિલકત પૂર્વ નાયબ મામલતદાર પત્ની અને પુત્ર સામે ફરિયાદ નોંધાઈ છે. આ ગત રોજ અમદાવાદ એસસીબી દ્વારા કરવામાં આવી હતી ધરપકડ. તો પૂર્વ નાયબ મામલતદાર પત્ની અને પુત્ર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એસસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ગતરોજ અમદાવાદ એસસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. સંવાદદાતા શૈલેષ મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. શૈલેષ, હિંમતનગરના નિવૃત્ત નાયબ મામલતદારની લાખોની અપ્રમાણસર મિલકતનો મામલો સામે આવ્યો છે, શું છે આખો ઘટનાક્રમ? હિંમતનગરમાં જે નાયબ મામલતદાર હતા દિવેશ પટેલે નિવૃત્ત થયા હતા હિંમતનગરમાં મામલતદાર તરીકે. તે દરમિયાન તેમના સામે એક ફરિયાદ નોંધાઈ, એક અરજી થઈ હતી. અરજીને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન અપ્રમાણસર મિલકતો બહાર આવી હતી. તેને લઈને જે એસીબી છે, એસીબીના તત્કાલીન પીઆઈ એ મામલતદાર સહિત તેમના પરિવારના પત્ની અને એમના પુત્ર સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ જે એસીબી હતી સાબરકાંઠા અને અમદાવાદની એસીબી મળીને ગઈકાલ રાત્રે જ નિવૃત્ત જે મામલતદાર હતા મામલતદારની ધરપકડ કરી હતી. ત્યારબાદ તપાસ અરવલ્લી એસીબીને સોંપવામાં આવી હતી. તો આ પ્રમાણસર મિલકત તેમના હોદ્દાના રૂએ આ એકઠી કરી હોવાનું આ તપાસમાં બહાર આવ્યું. બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે.